આપણે ચણા બાફવા મૂકીશું. ચણાને આપણે પાણી ગરમ મૂક્યું છે તો એમાં નાખી દઈશું. એક આપણે બાફવામાં તમામ પત્ર નાખીશું. આમાં 2 થી 3 લવિંગ નાખીશું. આપણે તજ નાખીશું. સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું. કુકર આપણે બંધ કરી દઈશું. આપણે 2 થી 3 સીટી થવા દેવાની છે. આપણે સીટી થઈ ગઈ 3. આપણે હવે એને ઉતારી લઈશું. આપણે હવે ચણા બફાઈ ગયા છે. તો ચણા બફાઈ ગયા છે તો આપણે હવે બહાર કાઢી લઈશું. ચણા આપણે બહાર કાઢી લીધા છે. તો એમાંથી આપણે આ તજને સાઈડમાં લઈ લઈશું. આ પત્તું છે એને બહાર આપણે કાઢી લઈશું. લવિંગ કાઢી લઈશું. આપણે સરસ તૈયાર છે. આપણે ચણા ચાટ બનાવવા માટે ચણા બાફી નાખ્યા હતા, પલાળીને બાફ્યા હતા. તો પછી આપણે હવે ચણા ચાટ બનાવવાનું છે. તો એ બનાવવા માટે એક બાઉલમાં કાઢી દઈશું. એમાં આપણે ગાજર નાખીશું. આપણે કાકડી લીધી છે તો કાકડી કટિંગ કરીને રાખી છે તો આપણે કાકડી નાખીશું. કાકડી નાખીશું. ચણા શાક બહુ મસ્ત લાગે છે અને સ્વાદિષ્ટ સરસ થાય છે. પછી આપણે આ કેરી કાપેલી છે તો કેરી કટિંગ કરીને રાખી છે તો કેરી નાખીશું. આપણે એમાં લીલા ધાણા નાખીશું. આપણે એમાં ટામેટા નાખીશું. પછી આપણે દાડમ નાખીશું. આમાં આપણે ધાણા જીરું નાખ્યું, મીઠું નાખ્યું, સિંધુ મીઠું નાખ્યું, પછી લાલ મરચું નાખ્યું અને આપણે ચાટ મસાલો નાખ્યો. તો આપણે હવે એને હલાવી લઈશું. હલાવીને આપણે સરસ મિક્સ કરી દઈશું. આપણે ચણા ચાટ સરસ બની ગયું છે. આપણો ચણા ચાટ સરસ તૈયાર છે. તો આપણે સર્વ કરીએ.